जय समान विद्यार्थी मित्रों, पी विभागना तत्वों अपने आगे बढ़िए तो लास्ट लेक्चर ने अंदर अपने क्लोरीन रासायनिक गुणधर्मों की चर्चा करता था अने अमुक प्रक्रियाओं अपने जोई थी अने अमुक प्रक्रियाओं बाकी थी बराबर। एम खूबज अगत्यनी प्रक्रिया थी क्लोरीन आल्कली साथेनी प्रक्रिया बराबर, तेने हूँ एक बार याद करी पछी आपणे आगळ वधीए। क्लोरीन आल्कली साथेनी प्रक्रिया, क्लोरीन आल्कली साथेनी प्रक्रिया। चलो क्लोरीन आल्कली, आल्कली एटले शुं थयुं? बेज थयो। तो क्या आल्कली एटले शुं थयुं? तो के बेज। हवे आपणे बे प्रक्रियाओनी जोई हती गया लेक्चरमां, एनी रिपीट करीए छे। तो पहले तो क्लोरीननी ठंडा अने मंद बेज साथे प्रक्रिया, बरोबर। सोडियम हाइड्रोक्साइड वत्ता क्लोरीन, आ प्रक्रिया याद रखवा माटे मैं तमने कीधुं शुं करवानुं, तमारे जेटला मोल जेटला क्लोरीन परमाणु होय एटला मोल शुं लेवा पड़शे? सोडियम हाइड्रोक्साइड। चलो गत लेक्चर नी अंदर आपणे आयनो छूटा पड्या हता, बे सोडियम आयन बे हाइड्रोक्साइड आयन, बे हाइड्रोक्साइड आयनमांथी पाणीनो अणु छूटो पड़ी जाय H2O, એટલે શું વધ્યું? તો કે એક ઓક્સાઇડ આયન આવી, તો ઓક્સાઇડ આયન પોતાના બે ઇલેક્ટ્રોન ક્લોરિનને આપી દી, એટલે શું બની ગયું? ક્લોરાઇડ આયન। ક્લોરાઇડ આયન, એક ક્લોરાઇડ આયન અને એક સોડિયમ આયન જોડાઈને શું બનતું હતું? NaCl। વત્તા શું વધ્યું? તો કે એક સોડિયમ આયન, એક ઓક્સિજન અને એક ક્લોરાઇડ આયન, એટલે શું બનતું હતું? NaOCl, સોડિયમ હાઇપોક્લોરાઇટ। હવે આની આ જ પ્રક્રિયા તમને આ રીતે પણ આપી શકે, એટલે ધ્યાન રાખવું। ચલો બે હાઇડ્રોક્સાઇડ આયન વત્તા ક્લોરિન, પાણીનો અણુ, ક્લોરાઇડ આયન અને હાઇપોક્લોરાઇટ આયન, બરોબર। તો આ પ્રક્રિયા છે, ઉપરની પ્રક્રિયા છે, બે સેમ જ છે। શું નથી બતાવ્યું મેં? તો કે જે આયન છે, જે તત્વ છે, તેનો ઓક્સિડેશન સ્ટેટમાં પણ ફેરફાર થતો નથી, એ નથી બતાવ્યો મેં, સોડિયમમાં એ બતાવ્યો જ નથી। જો તો આ રીતે પ્રક્રિયા આપે તો મૂંઝાવું નહીં, આપણને ખબર પડી જો કે આ કોની સાથે પ્રક્રિયા છે? તો કે ક્લોરિનની ઠંડા અને મંદ બેઝ સાથે પ્રક્રિયા। યાદ રાખો હંમેશા, ક્લોરિનની ઠંડા અને મંદ બેઝ સાથે પ્રક્રિયા થાય એટલે ક્લોરાઇડ અને હાઇપો ક્લોરાઇટ આયન મળે છે। ઓકે, આવી બીજી એક પ્રક્રિયા હતી ક્લોરિનની, ગરમ અને સાંદ્ર બેઝ સાથે પ્રક્રિયા, બરોબર। આપણે 3 મોલ ક્લોરિન પરમાણુ લઈએ, એટલે 6 ક્લોરિન પરમાણુ હોય તો સોડિયમ હાઇડ્રોક્સાઇડ કેટલા લેવાના છે? 6 મોલ NaOH। ચલો 6 મોલ 6 હાઇડ્રોક્સાઇડ આયનમાંથી 3 પાણીના અણુ છૂટા પડી જાય તો વધ્યું શું? તો કે 3 ઓક્સાઇડ આયન વધ્યા હતા, 3 ઓક્સાઇડ આયન। ગત લેક્ચરમાં આપણે પૂરી ચર્ચા કરી હતી એની, બરોબર। 3 ઓક્સાઇડ આયન 6 ઇલેક્ટ્રોન ગુમાવી 6 ક્લોરાઇડ બનાવશે, 6 ક્લોરાઇડમાંથી 5 ક્લોરાઇડ 5 સોડિયમ સાથે જોડે 5 મોલ સોડિયમ ક્લોરાઇડ બને, વત્તા શું વધ્યું હતું? તો કે 1 સોડિયમ આયન, 1 ક્લોરિન અને 3 ઓક્સિજન, એટલે શું મળતું હતું? સોડિયમ ક્લોરાઇડ પ્રાપ્ત થતો હતો આપણને, બરોબર। ચલો આને આયન સ્વરૂપે લખીએ તો 6OH-, ટેક્સ્ટબુકમાં લખી નાખજો 6OH-, 3Cl2, ઇટ ગીવ્સ 3H2 પ્લસ 5Cl- અને Cl O3-1, બરોબર। તો અહીંયા આ કયો આયન મળ્યો મને? ક્લોરેટ આયન મળ્યો,
तो क्यारेक हाइपोक्लोराइट मळे ठंडा ने मंद बेज होय ओछा प्रमाण में बेज ले तो शू मळे हाइपोक्लोराइट ने वधारे प्रमाण में बेज ले तो शू मळे क्लोराइट आयन मळे बराबर आ खूब ज अगत्यनी प्रक्रिया छे त्यार बाद क्लोरिन नी बीजी अगत्यनी प्रक्रिया आपणे शुरू करी तो के क्लोरिन फोड़ेला चूना एटले के चूना पानी हो कैल्शियम हाइड्रोक्साइड एनी साथे विरंजक पाउडर बनावे छे बराबर शू बनावे छे विरंजक पाउडर हवे एने आपणे समजवानो प्रयत्न करिए विरंजक पाउडर कई रीते बने तेने समजवानो प्रयत्न करिए क्लोरीन फोड़ेला चूना साथे विरंजक पाउडर बनावे चलो फोड़ेलो चूनो एटले शू लेशु कैल्शियम हाइड्रोक्साइड लेशु आपणे कैल्शियम हाइड्रोक्साइड क्लोरीन ना बे मोल लीधा तो बे मोल क्लोरीन लीए अपने चलो शू छूटू पड़ से तो के टू कैल्शियम आयन बे कैल्शियम आयन अने चार हाइड्रोक्साइड आयन चलो चार हाइड्रोक्साइड आयन से सीधू तमने शीखवाड्यू छे बराबर एक हाइड्रोक्स बे हाइड्रोक्साइड हो तो एक पानी अणु छूटो पड़े एक ऑक्साइड छ हाइड्रोक्साइड था तो त्रण पानी अणु छूटा पड़ता एक ऑक्साइड आयन छूटो पड़ता तो अँ चार हाइड्रोक्साइड है तो पानी के अणु छूटा पड़ से बे ऑक्साइड आयन छूटा पड़ से ओके तो अँ शू मिलू मैंने पानी बे अणु मिले तो कि हाँ वत्ता हवे शू विधु तो कि चार क्लोराइड आयन है तो चार इलेक्ट्रॉन अँ से बे ऑक्साइड पे चार इलेक्ट्रॉन चार क्लोरिन मेळवी ले चार क्लोराइड आयन बन्या एमांथी बे क्लोराइड एक कैल्शियम साथ जोड़ाई शू बनी गयो कैल्शियम क्लोराइड वत्ता हवे शू वीधु तो कि बे ऑक्सिजन बे क्लोराइड ने एक कैल्शियम एटले बनशे कैल्शियम ऑक्सीक्लोराइड अथवा कैल्शियम हाइपोक्लोराइड बनावे छे कैल्शियम हाइपोक्लोराइड उपरनी जे प्रक्रिया छे प्रक्रिया छे पण अहींया एने ओएच नी जगह हूँ लई लीधु छे कैल्शियम हाइड्रोक्साइड बराबर तो अँ शू मिलू कैल्शियम हाइपोक्लोराइड हवे आटली प्रक्रिया में हजी आपणे कंईक भूलीए छीए जो आ प्रक्रिया में एक वस्तु तुम नोटिस करो जो एटले तमने खबर पड़े चलो अहींया क्लोरीन नो ऑक्सीडेशन आम केवो छे शून्य छे अहींया माइनस एक छे ने अहींया प्लस एक छे तो अहींया क्लोरीन छे ने ऑक्सीडेशन ए पामे छे ने रिडक्शन ए पामे अहींया झीरो छे अहींया माइनस एक छे अहींया प्लस पांच एवी रीते नीचे पण ए ज वस्तु थई तो अहीं क्लोरीन नो ऑक्सीडेशन आंक वधे छे ने घटे छे एटले ऑक्सीडेशन रिडक्शन बने थे ज्यारे ऑक्सीडेशन रिडक्शन थतुं होय तो ई प्रक्रिया ने कई कहेवाय एक वखत ऑक्सीडेशन रिडक्शन पामतुं होय तो विषमीकरण नी प्रक्रिया थाय ओ आपणे रेडॉक्स प्रक्रिया नी अंदर भणेला छे बराबर ए वस्तु अहींया रिपीट थई छे ओके घणी बधी वखत प्रश्न पूछाय कि कैल्शियम हाइपोक्लोराइड छे तेमां क्लोरीन नो ऑक्सीडेशन आंक केटलो कैल्शियम हाइपोक्लोराइड में क्लोरीन नो ऑक्सीडेशन आंक केटलो बे आयनो छूटा पड़ो सी ए प्लस टू अने बे ओ सी एल माइनस आयन तो अहींया क्लोरीन नो ऑक्सीडेशन आंक केटलो थाय हाइपोक्लोराइड में क्लोरीन नो ऑक्सीडेशन आंक प्लस वन ध्यान रखो ओके तो आ थी खूबज अगत्यनी बाबत जे आपणे जोई पूछी शकाय हाइपोक्लोराइड में क्लोरीन ऑक्सीडेशन आंक प्लस वन क्लोरेट में प्लस फाइव कारण के आपणे हेलोजन ऑक्सो एसिड भीणा छे बराबर चलो त्यारबाद आगळ वधीए क्लोरीन हाइड्रोकार्बन संयोजनो साथे प्रक्रिया करे छे बराबर एमां बे अलग अलग रीते प्रक्रिया थई हाइड्रोकार्बन साथ प्रक्रिया हाइड्रोकार्बन बे प्रकारना छे आपणे भणेला छे संतृप्त हाइड्रोकार्बन असंतृप्त हाइड्रोकार्बन
संतृप्त हाइड्रोकार्बन एटले के आल्केन अने असंतृप्त हाइड्रोकार्बन एटले आल्किन ने आल्काइन। तो संतृप्त हाइड्रोकार्बन अने असंतृप्त हाइड्रोकार्बन साथे क्लोरिननी प्रक्रिया छे के अलग रीते थाय। जो संतृप्त हाइड्रोकार्बन होय तो तेनी साथे विस्थापन प्रक्रिया थाय क्लोरिननी, अने असंतृप्त हाइड्रोकार्बन साथे क्लोरिन योगशील प्रक्रिया आपशे। હવે બેને આપણે સમજીએ, ચલો પહેલાં ક્લોરિનની સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સાથે પ્રક્રિયા, ક્લોરિનની સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સાથે પ્રક્રિયા, સંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં હું એક્ઝામ્પલ લઈશ CH4 મિથેન, મિથેન ક્લોરિન સાથે પ્રક્રિયા કરે સૂર્યપ્રકાશની હાજરીમાં, એટલે કઈ પ્રક્રિયા થાય? વિસ્થાપન, વિસ્થાપનમાંથી હાઇડ્રોજન દૂર થાય એટલે હાઇડ્રોજનનું વિસ્થાપન થયું, ત્યાં ક્લોરિન ઉમેરાય એટલે મને શું મળશે? તો કે CH3Cl ક્લોરોમિથેન અને વત્તા HCl મુક્ત થાય, તો આ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સાથેની પ્રક્રિયા થઈ। આવી જ રીતે ક્લોરિનની અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સાથેની પ્રક્રિયા, ક્લોરિન ની અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સાથેની પ્રક્રિયા, ચલો ક્લોરિન ની અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં હું લઉં અહીંયા CH2 દ્રિબંધ CH2 એટલે ઇથિન। ચલો જ્યારે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સાથે પ્રક્રિયા થાય તો કઈ પ્રક્રિયા થાય? યોગશીલ પ્રક્રિયા, આપણે ઉપર જોયું આ કઈ હતી? વિસ્થાપન હતી। અહીંયા કઈ પ્રક્રિયા થાય? યોગશીલ। હવે આપણને ખબર છે યોગશીલ પ્રક્રિયામાં શું થાય, કે દ્વિબંધ તૂટશે, તો કે આ દ્વિબંધ તૂટી અને બંને બાજુ એક એક ક્લોરિન ઉમેરાશે એટલે CH2 CH2 Cl Cl। ઓકે, એટલે શું મને પ્રાપ્ત થશે? 1,2-ડાયક્લોરોઇથેન। તો ખાસ યાદ રાખશું ક્લોરિન માટે હાઇડ્રોકાર્બન સાથેની પ્રક્રિયામાં, જો ઉપરની ત્રણ પ્રક્રિયા બેઝ સાથેની હતી, હવેની પ્રક્રિયા હાઇડ્રોકાર્બન સાથે, તો કોની સાથે? કેવી? સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સાથે વિસ્થાપન પ્રક્રિયા આપે અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સાથે યોગશીલ પ્રક્રિયા આપે છે, બરાબર। અને આપણને ખબર છે કે આ વિસિનલ ડાયલેટ છે કે ઝેમિનલ ડાયલેટ, બરાબર, જે તમે કહી શકો આપણે હેલો આલ્કેન હેલો એરિન ભણ્યા બાદ। ઓકે, ત્યારબાદ આગળ વધીએ, ક્લોરિન નાજી કે ઘણી બધી રિએક્શનો આપણે જોવાની છે, જોઈ લઈએ। ચલો, ક્લોરિન જળ પડ્યું રહે એમનું, બરાબર, ક્લોરિન જળ, ક્લોરિન જળ એટલે હમણાં જ વાત કરી મેં, ક્લોરિન પાણીમાં દ્રાવ્ય થાય, બરાબર, એટલે ક્લોરિન જળ સ્થિર પડ્યું રહેવાથી, સ્થિર પડ્યું રહેવાથી તેનો પીળો રંગ ગુમાવે છે। આવું શા માટે થાય? કારણ કે ક્લોરિન જળ હોય, બરાબર, Cl2 એક્વિયસ એટલે ક્લોરિનનું જલીય દ્રાવણ, ક્લોરિન જળ પડ્યું છે, તો ક્લોરિન પાણીની અંદર હોય એટલે પાણીની અંદર હોય એટલે વત્તા H2O લખવું, ચલો, તો એક હાઇડ્રોજનને એક ક્લોરિન જોડાઈને શું બની જાય? HCl, એટલે બાકી એક એક હોય જાય ને એક ક્લોરિન જોડાઈને HOCl હાઇપોક્લોરસ એસિડ બની જાય, બરાબર। તો ક્લોરિન જળ લાંબો સમય સુધી પડ્યું રહે, આ ક્લોરિન જળ એટલે હું, તો ક્લોરિન ને પાણી મિશ્રણ, આ ક્લોરિન જળ, ક્લોરિન જળ એનો રંગ કેવો હતો? તો કે યલો, એટલે કે પીળો। અહીંયા કેવું બની જાય? કલરલેસ, એટલે કે રંગવિહીન। શા માટે? કારણ કે એમાંથી હાઇડ્રોક્લોરિક એસિડ અને હાઇપોક્લોરસ એસિડ બને છે, એટલા માટે ક્લોરિન જળ પોતાનો રંગ ગુમાવી દે છે। હવે ખાસ લાક્ષણિકતા એ છે
કે આ જે ક્લોરિન જળ છે બરોબર એ શેમાં રૂપાંતર પામે તો કે HCl અને HOCl બરોબર હવે એમાંથી HOCLમાંથી પાછું શું થાય તો કે HCl અને વત્તા નવજાત ઓક્સિજન છૂટો પડી જાય આ નવજાત ઓક્સિજન છૂટો પડે એ કેવો છે તો કે ઓક્સિડેશન કરતા છે એનું કામ શું છે ઓક્સિડેશન કરવાનું છે ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે બરોબર અને એટલા માટે આપણે ઉપયોગોમાં જોયું હતું ને કે ક્લોરિન વિરંજન કરતા તરીકે વર્તે છે રંગ દૂર કરવા માટે વપરાય છે બરાબર આપણે ઉપયોગોની અંદર ચર્ચા કરી હતી ગયા લેક્ચરની અંદર ક્લોરિનની કે ભાઈ ક્લોરિન છે એ રૂ કાપડ અને રેયોનના રેસા છે બરાબર લાકડાનો માવો છે તેના વિરંજન કરવા માટે વપરાય છે તો શા માટે કારણ કે આ ક્લોરિન જળમાંથી છૂટો પડતો નવજાત ઓક્સિજન ઓક્સિડેશન કરતા છે એટલા માટે તો ખાસ યાદ રાખશું હાઇપોક્લોરસ એસિડ હાઇપોક્લોરસ એસિડ નવજાત ઓક્સિજન આપે છે જે ક્લોરિનના ઓક્સિડેશન અને વિરંજન કરવાના ગુણધર્મો માટે જવાબદાર છે ઓક્સિડેશન કરવાનો અને બીજો કયો ગુણધર્મો વિરંજન કરવાના ગુણધર્મો માટે જવાબદાર છે બરોબર ક્લોરિન શક્તિશાળી વિરંજન કરતા છે બરોબર અને એની વિરંજન ક્રિયા થવા માટેનું મુખ્ય કારણ કે નવજાત ઓક્સિજન આપે અને એના લીધે ક્લોરિન છે એ કયો ગુણધર્મ ધરાવે છે તો કે ભાઈ ઓક્સિડેશન કરવાનો ગુણધર્મ અને વિરંજન કરવાનો ગુણધર્મ ધરાવે છે આ ક્લોરિન જળ ચલો સીએલ ટુ વત્તા એચ ટુ એટલે આ શું થયું તો કે ક્લોરિન જળ આ ક્લોરિન જળ એમાંથી પહેલાં શું બને તો કે HCl વત્તા HOCl પણ એક સમય એવો આવે કે એમાંથી બે મોલ HCl બની જાય કારણ કે આ હાઇપોક્લોરસ એસિડ પોતાનો નવજાત ઓક્સિજન ગુમાવી દે તો આ જે નવજાત ઓક્સિજન ગુમાવી દીધો ઉપરની જ પ્રક્રિયા મેં અહીંયા લખી છે પણ એ બે મોલ HCl કરી નાખ્યું મેં અહીંયા એમનું માપ્યું છે તો આ નવજાત ઓક્સિજન છે એ રંગીન પદાર્થ હોય રંગીન પદાર્થમાં શું હોય તો કે રૂ છે લાકડાનો માવો છે બરાબર એનું આ ઓક્સિજન શું કરી નાખે ઓક્સિડેશન અને એને કેવો બનાવી દે તો કે રંગવિહીન પદાર્થ બનાવી દે આ ક્લોરિન છે એની ખાસ લાક્ષણિકતા ક્લોરિન જળ છે એ વિરંજન કરતા તરીકે શા માટે વર્તે તેની આપણે અહીંયા ચર્ચા કરી બરાબર હવે આ સિવાય ઘણી પ્રક્રિયાઓ પણ આપણને આપી છે જે આપણે સમજી શકીએ ક્લોરિન છે બરાબર એ સલ્ફાઇડ આયનનું સલ્ફેટ આયનમાં રૂપાંતર કરે છે સોડિયમ સલ્ફાઇડનું સોડિયમ સલ્ફેટમાં રૂપાંતર કરે કઈ રીતે આપણે રિએક્શન જોઈએ ચલો સોડિયમ સલ્ફાઇડ એટલે શું થાય એન એ ટુ એસઓ થ્રી એટલે ક્લોરિન જળ લઈએ એટલે સીએલ ટુ વત્તા એચ ટુ ચલો સીએલ ટુ વત્તા એચ ટુ એટલે આ બે છે એમાંથી આપણને શું મળે આ તો ક્લોરિન જળ થયું એટલે સીધું જ તમે લખો ટુ એચ સીએલ મળે નવજાત ઓક્સિજન મળે ચલો આ નવજાત ઓક્સિજન અહીંયા જોડાઈ ગયું એટલે સીધું જ મળી ગયું શું મળી ગયું એન એ ટુ એસઓ થ્રી સોડિયમ સલ્ફાઇડ હતું એમાંથી શું થઈ ગયું એન એ ટુ એસઓ ફોર સોડિયમ સલ્ફાઇડ અને બે અમોલ શું છૂટું પડી જાય HCl આટલી સરળ પ્રક્રિયા છે બરોબર
चलो त्यारबाद आगळ वधीए। आवी ज रीते सल्फ्यू रस एसिड नु सल्फ्यूरिक एसिड में रूपांतर करे छे। क्लोरिन छे ए सल्फ्यूरस पाठ्यपुस्तक में नहीं आप उल्लेख बराबर सल्फ्यूरस एसिड नु सल्फ्यूरिक एसिड में रूपांतर करे छे। एक ज वस्तु क्लोरिन जल में छूटो पड़ता नवजात ऑक्सीजन। चलो सल्फ्यूरस एसिड एटले एच टू एसओ थ्री, क्लोरिन जल एटले सी एल टू वत्ता एच टू। चलो अँ थी शू छूटू पड़ू तो के एक नवजात ऑक्सीजन ने बे मोल एच सी एल थे आम बने अपने अँ जो कई रीते बने। ओके आ ऑक्सीजन जोड़ाई गए सल्फ्यूरस से रूपांतर कर सल्फ्यूरिक शू मुक्त थी गयु बे मोल एच सी एल मुक्त थी जाए। हाँ तमने एम थे कि आवुं तो कहीं टेक्स्टबुक में नहीं जो तमारे आम ज आप सल्फ्यूरस एसिड एटले खरेखर बेनुं मिश्रण होय आम होय सल्फ्यूरस एसिड एच टू एसओ थ्री ई है एच टू ओ वत्ता सल्फर डायोक्साइड आनुं बेनुं मिश्रण है। तमारा पाठ्यपुस्तक में शूँ आप्युं छे ए हूँ तमने कहूँ एसओ टू वत्ता आ एच टू ओ अने आ एक एच टू ओ एटले एच टू ओ थी गया बे एच टू वत्ता सी एल टू। लो आनी ज प्रक्रिया आ रीते आपी है बाकी प्रोडक्ट तो आम ज है एच टू एसओ फोर वत्ता बे मोल एच सी। आवी रीते आयोडीन आयोडिक एसिड में रूपांतर करे छे अने फेरस सल्फेट फेरिक सल्फेट नी अंदर रूपांतर करे छे। क्लोरिन छे केवा तरीके वर्ते छे ऑक्सीडेशन करता अने आ साथे बराबर आपणे क्लोरिन छे तेनी अहीं आपणे वात पूरी करी छे बराबर। अने कोयडा नंबर 7.7 तमे जोशो एटले एनी अंदर उल्लेख कर्यो छे कोयडो 7.17 तमे जोशो एटले तमने उल्लेख कर्यो छे कि आ प्रक्रिया कई प्रक्रिया छे विषमीकरणनी प्रक्रिया छे। ओके आजना लेक्चर में आपणे अटले अटकीए छे अने आवता क्लास में आपणे नवा यूनिट तरफ प्रयाण करशुं।